સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિનો એ વણ લખ્યો નિયમ છે કે આપણે ઈશ્વરનું આહવાન હંમેશા દીપ જ્યોતિ નમસ્તુતે કરી મંગલદીપનું પ્રાગટ્ય કરીને કરીએ છીએ. અને સર્વવિદિત હકીકત છે કે સમસ્ત સૃષ્ટિને સૌર આપતો, ઉર્જા આપતો સાક્ષાત સૂર્યનારાયણ ભગવાન એ પણ જ્યારે વેસ્ટમાં જાય છે ત્યારે ડૂબી જાય છે, અને એને પણ ઉગવા માટે પૂર્વમાં આવવું પડે છે. તો પૂર્વની સંસ્કૃતિને વંદન કરી, સનાતન સંસ્કૃતિને યાદ કરી, ગણેશજીના ચરણોમાં વંદન કરી, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરી, સૌરાષ્ટ્રના મીરાબાઈ કહેવાતા દાસી જીવણના ચરણોમાં વંદન કરી અને મંગલ જ્યોતનું પ્રાગટ્ય કરી, ઈશ્વરનું આહવાન કરી અને આજના આ ભવ્યાતિ ભવ્ય કૃષ્ણ જન્મોત્સવને ચાલો વધાવીએ. શ્રી ગોવર્ધન નાથ પાદ યુગલમ હૈયં ગવિં પ્રિયં મધુરાધિપમ સુખકરમ શ્રી વિઠ્ઠલ thank you.
Thank you.
નામનું તત્વ આ એક જ એવું વ્યક્તિત્વ છે જેને માણસ તરીકે જીવેલો ઈશ્વર કહેવાય છે. અને કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ ભગવાનની ભક્તિની આંટી એ આપણને સૌને ક્યારે લાગેલું કંઈ નક્કી નહીં. આટલું સરસ વાતાવરણ છે, આટલા સરસ કીર્તનો ચાલે છે. બહેનો, તમને રાસે રમવાનું મન થાય છે? બહેનોને જો રાસે રમવાનું મન થતું હોય તો આ વિશાળ પટાંગણ તમારા માટે ખુલ્લું છે, આવી શકો છો. હરે તને સમજો છું, સમજાઉં હરે
श्री कृष्ण कन्हैया लाल की जय। निधि बेन, आसिफ भाई, मीनाक्षी बेन, आमाथी कोई जय न बोलू। कदाच एवं पण बने के जय बोलवानु महत्व शू छे तमने न खबर होय, अचानक आव्युं तो तमे जवा दीधुं होय, कदाच तमे मनमां मनमां बोली लीधुं होय तो अमने न संभळाणुं होय, पण तमने जय बोलवानु महत्व समजाई दऊं, लाइफ टाइम काम लागशे। जेटला जोशथी ने जेटला फोर्सथी आपणे जय बोलावीए, એટલા જ જોશથી ને એટલા જ ફોર્સથી આપણા તમામ પાપ દુર્ગુણ અવગુણ બધોય બહાર નીકળી બાજુવાળામાં વયું જાય। હા, હવે જો બધા બોલશે, બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી। હા, હવે અવાજ આવ્યો। કેટલું સુંદર વાતાવરણ આજે ગોકુળિયા ગોંડલમાં છે। દાસી જીવન સત્સંગ મંડળ અને આપણા લોકનાયક માન્ય સાંસદ શ્રી રમેશભાઈ ધડુક દર વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની આવી જ ભવ્યાતિ ભવ્ય ઉજવણી અહીંયા થાય છે।
આશીર્વાદ માતા પિતાના આશીર્વાદમાં કુળદેવીના આશીર્વાદ, ભગવાન ભોળાનાથના, ભગવાન શ્રી કૃષ્ણના, ભગવાન દ્વારિકાધીશના, ઠાકોરજીના આશીર્વાદ, પણ જેમના નામથી આ સત્સંગ મંડળ ચાલે છે એ પૂજ્ય દાસીજી પણ 1806 આસો મહિનાની અમાસ એટલે દિવાળીના દિવસે ગોંડલ તાલુકાના એક નાનકડા ગામ ગોગાવદરમાં પૂજ્ય દાસીજીવણ ભગતનો જન્મ થયો હતો. જગાબાપા દાફડા અને સામબાઈ માને ઘેર અવતરણ થયું. નાનપણથી સત્સંગી જીવ અને સત્સંગમાં ગુરુ પરંપરામાં એવા પરોવાયેલા કે એમણે લખેલા અભણ દાસીજીવણ સાહેબે લખેલા ભજનો કીર્તનો આજે પણ ગૂઢ અર્થવાળા છે. અજવાળું હવે અજવાળું સાંભળો, વારી વારી જાઉં રે સાંભળો, બંગલાનો બાંધનાર સાંભળો, કે દયા કરીને મુને પ્રેમ પ્યાલો પાયો, જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા રે. આવા કેટલાય કીર્તનોની રચના ઘોઘાવદર ગામમાં બેઠા બેઠા એમણે કરી અને આજે પણ એમની સેવાના પડઘમ, એમની ભક્તિના પડઘમ આજે માત્ર સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતમાં નહીં પણ જ્યાં જ્યાં કૃષ્ણ પ્રેમીઓ વસે છે. તમને બધાને કદાચ ખ્યાલ ન હોય પણ ભગત છે એ નાનપણથી પોતાની જાતને રાધાનું સ્વરૂપ માનતા, એ કૃષ્ણ પ્રેમમાં ઓળગોળ હતા અને રાધા ભાવે એમણે કેટલા બધા કીર્તનો અને ભજનો લખ્યા છે. અને આજે તમને કદાચ ખ્યાલ ન હોય તો કહી દઉં કે સૌરાષ્ટ્રના મીરાબાઈ તરીકે પણ પૂજ્ય દાસીજીવણ ભગત જાણીતા હતા. આજે એમના નામનું આ સત્સંગ મંડળ આવી સુંદર ભક્તિ કરી રહ્યું છે. ત્યારે પ્રાચીન કવિઓએ, વિદ્વાનોએ લખેલા ભજન અને કીર્તન આપણા સાહિત્યમાં એવા છુપાયેલા છે કે એને શોધીને બહાર લઈ આવવા, એ ઝવેરચંદ મેઘાણી સાહેબે ખૂબ મોટું કાર્ય કર્યું. અને એ પછી તમને જે લોકો ડિજિટલ મીડિયાથી સંકળાયેલા હોય, આમ તો બધા પાસે ફોન હશે જ ને, બધા સુખી સંપન્ન ઘરના છે, તો જેની જ્યાંથી પાસે ફોન છે એ બધાના ફોનમાં આ વર્ષે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનો મહિનો એટલે પુરુષોત્તમ માસમાં, આમ તો 3 વર્ષે એકવાર આવે પણ એ પુરુષોત્તમ માસનું મહત્ત્વ એ બહેનોમાં ખૂબ હોય છે. અને પુરુષોત્તમ ભગવાનને પૂજન અર્ચન કરી, વિધિ વિધાન કરી, અને આપણે તો સામાન્ય માણસો છીએ, આપણને વિધિ વિધાન કે કેવી રીતે પૂજા કરવી, અર્ચના કરવી કદાચ ખ્યાલ ન હોય, તો બહેનોને એક કીર્તન, એક રચના મોઢે છે અને એ છે આંબુડું જાંબુડું. અત્યાર સુધી આપણે ગોપી મંડળોમાં બેઠા બેઠા કે પૂજા કરતાં કરતાં ગાતા હતા, પણ ખૂબ સારી રીતે ટેકનોલાઇઝ કરી એને કમ્પોઝ કરી અને આખા ભારતમાં નહીં આખા વિશ્વમાં જાણીતું કર્યું એવું નામ એટલે ડૉક્ટર ઉત્પલજીવ રાજાની, ખૂબ જાણીતા મ્યુઝિક ડિરેક્ટર અને કમ્પોઝર હેમંત જોશી, પરિપાટડિયા અને ખુશીબા જાડેજા પાસે આ આંબુડું જાંબુડું ગવડાવ્યું અને એ વર્લ્ડ ફેમસ થયું. આજે પણ અહીંયા આંબુડું જાંબુડું આપણે સૌ સાથે મળીને ગાશું. બહેનો તમને આવડે છે કે નહીં આંબુડું જાંબુડું? અવાજ નથી આવતો. આંબુડું જાંબુડું રમવાનું છે તો હું એક વિનંતી કરીશ, બધા બહેનો છે ને જેટલા બેઠા છે ને બધા પોત એકબીજાનો હાથ પકડી લ્યો. આંબુડું જાંબુડું આવે ને ત્યારે આંબુડું જાંબુડું રમવાનું છે. આખા ઓડિયન્સમાં જેટલા બેઠા ને બધાય, જેને પરસોત્તમ મહિનામાં ભૂલાઈ ગયું હોય ને એને અહીંયા હાથ ઉવાળવાનું છે. ભાઈઓ, અચ્છા ભાઈઓ નહીં રમાડવા આંબુડું, અહીંયા આપણે અમે વારો જ નથી આવતો ને કોઈ આંબુડું જાંબુડું રમવાનો. હા, બહેનો રમતા હોય તો આ તો પુરુષોત્તમ મહિનો છે, પુરુષોત્તમ ઉત્તમ મહિનો કહેવાય, તો પુરુષો કેમ આમાં બાકી રહી જાય? એટલે હું માનની શ્રી રમેશભાઈને વિનંતી કરીશ, રમેશભાઈ બે બાજુ એક એક હાથ આપી દો મહેમાનોને, અને બધા મહેમાનો એકબીજાનો હાથ પકડી લ્યો. અહીંયાથી છેલ્લે સુધી બધા આંબુડું જાંબુડું રમવાનું છે, છેલ્લે સુધી બધા એકબીજાનો હાથ પકડી લ્યો. હજુ જો અહીંયા દેખાતું નથી, તમે બીજા એકબીજાનો હાથ પકડો હોય ને એવું રમવું છે ને. વાહ, તો શરૂ કરીએ, ચાલો રમીએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ એટલે પુરુષોત્તમ માસના સાનિધ્યમાં કૃષ્ણ જન્મની આ ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે
सर्वे देवी देवताओ अहीं मंच पर पधार्या, सर्वे देवी देवताओं चरणों में वंदन करीए छीए। दासी जीवन सत्संगना आ बधा बाळकोए, मंडळना बाळकोए खूब सुंदर कृति रजू करी अने साथे डॉक्टर उत्पल जीवराजानी दिग्दर्शित अने कम्पोज करेलू आंबूडू जांबूडू आपणे सभे माण्यू। सनातन संस्कृतिना बे परम आराध्य देव भगवान साक्षात नारायण स्वरूप એટલે પ્રથમ અવતરણ ધારણ કરી અને આ સૃષ્ટિ ઉપર અંદાજિત 7,500 વર્ષ પહેલાં અયોધ્યાની ભૂમિ ઉપર ભગવાન શ્રી રામ લલ્લાની પધરામણી થઈ અને એ પછીના દ્વાપર યુગમાં અંદાજે 5,250 વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણની પધરામણી થઈ। આ બંને હિન્દુ સંસ્કૃતિના, સનાતન સંસ્કૃતિના પરમ આરાધ્ય દેવ કૃષ્ણનો જન્મ આપણે સૌ આજે ઉજવશું, પણ ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરવા છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ, પણ શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ। કૃષ્ણ નટખટ છે, રામ પ્રેમાળ છે, શાંત છે, પણ રામ પરમ શૌર્ય, સાહસ, માતૃભક્તિ, પિતૃભક્તિ, ગુરુભક્તિનો આદર્શ મનાય છે। ભગવાન શ્રી કૃષ્ણએ જેમ કહ્યું એમ કરાય અને ભગવાન શ્રી રામે જેમ કર્યું એમ કરાય, બસ આ એક નાનકડો ડિફરન્સ છે બંનેના આખા જીવન દરમિયાનનો। તો શ્રી રામના ચરણોમાં વંદન કરીએ। હિઝ હાઈનેસ ધ સ્ટેટ ઓફ અયોધ્યા પરમ કૃપાળુ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ચરણોમાં, આદિપુરુષના ચરણોમાં કરીએ સાક્ષાત વંદન।
बोलो श्री रामचंद्र भगवान की। ભગવાન શ્રી રામના અપ્રતિમ શૌર્ય અને સાહસની યાદી કરતી એક નાનકડી આ નૃત્ય નાટિકા આપના સુધી રજૂ થઈ અને હવે સત્સંગનો દોર આગળ વધી રહ્યો છે. માત્ર સૌરાષ્ટ્ર નહીં, માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત નહીં, પણ વિશ્વમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જ્યાં જ્યાં ગુજરાતી લોક સંસ્કૃતિ વસે છે, ત્યાં એક નામ ચોક્કસ જાણીતું છે. એમનો મીઠળો કંઠ, એમનો સંસ્કૃતિ સભરનો પહેરવેશ અને એમના ગીતો એ હંમેશા લોકોને હૈ અને હોઠે હોય છે. એવા ગુજરાતનું રત્ન કહી શકાય, ગુજરાતનું ઘરેણું કહી શકાય એવા સુપ્રસિદ્ધ લોકગાયિકા ગીતા રબારી અહીંયા ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ કે આપ મંચ ઉપર પધારશો અને તમારા કંઠેથી સત્સંગ કરવા માટે આ બધા જ તત્પર બેઠા છે. જોરદાર તાલીઓથી આપણે એમને મંચ ઉપર નિમંત્રિત કરીએ. પધારો. દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ અને આપણા લોકનાયક એટલે શ્રી રમેશભાઈ ધડુક માનીય સાંસદશ્રી, આમ તો સાંસદ તરીકેની એમની પદવી મને તો બહુ નાની લાગે છે, કારણ કે હું તો વર્ષોથી એમને ઓળખું છું. આમ જોઈએ તો આટલા વર્ષોમાં આ ધરતી ઉપર કદાચ જ કોઈ એવું કામ થયું હશે જેમાં એમનો સહયોગ કે એમનો ટેકો ન હોય. મારી દ્રષ્ટિએ લોકો જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હંમેશા પહેલું નામ સેવાના કાર્યમાં, સત્કાર્યમાં જો પ્રથમ નામ કોઈને યાદ આવતું હોય તો એ આદરણીય શ્રી રમેશભાઈ ધડુક છે. અને કુદરતે તો એમની ઉપર બારે બાર હાથ રાખ્યા છે, પણ મારી દ્રષ્ટિએ જાગીર તો આ દુનિયામાં ઘણા બધા પાસે છે, પણ જીગર હોવું ને એ ઠાકોરજીની કૃપા ગણાય. એટલે રમેશભાઈ જાગીરવાળા તો ખરા, પણ જીગરવાળા પણ ખરા, કે હંમેશા સત્કાર્યમાં એમનો ટેકો સૌથી પહેલો હોય છે. અને હવે બહેનો, ગીતાબેનને સાંભળવા છે ને, હોંકારો નો આવ્યો તમારો, હાથ ઊંચો કરીને કયો જોઈ, સાંભળશું ને. હા હા હા, ભાઈઓ કૃષ્ણ પ્રેમ છે, કૃષ્ણ તત્વ છે, કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ સંસ્કૃતિ છે, શ્રી કૃષ્ણ સુર પણ છે, શ્રી કૃષ્ણ સંગીત પણ છે. અને સંગીતના સ્વરોમાં જ્યાં જ્યાં કૃષ્ણનું નામ આવે એ સ્વર પણ પાવન થઈ જાય. તો પાવન સ્વરે કૃષ્ણની ભક્તિ કરીએ ગીતા રબારીના કંઠે. હરે
बोली कृष्ण कन्हैया लाल की, रामचंद्र भगवान की, ओम नमः पार्वती पत हर हर महादेव। जिला बढ़िया विराजमान छे बधाई ने भगवान श्री कृष्ण ने जन्म जयंती जन्माष्टमी खूब खूब शुभकामनाओं। फरी सतत त्रीजी वक्त धड़ूक परिवार ने ते आपणे मळवानुं थयुं छे। अने हवे आ मारो परिवार छे एटले परिवार में आवानी एक अने आ प्रसंग ने माणवानी अमने जे इच्छा होय छे। आखो वर्ष समय राह जोता होय छे कि क्यारे आ घरना प्रसंग ने आपणे बधा साथे मळीने माणीए। भगवान श्री कृष्ण ने याद करी मारी वाणी की शुरुआत करवी छे। ए जी कृष्ण भगवान हाल्या, द्वारिका ने काई लीधो मणियारा वाड़ो वे, के होवे होवे लीधो मणियारा।
ठूणी नजर आ हजार हाथ वाड़ो राखे अमारी खबर के जन्म्यो तू जेल मां अनमाल्यो तू महेल मां आ दो रंगी दुनिया ना खेल मां बेहजो यमारी वेल मां के जन्म्यो तू जेल मां अनमाल्यो तू महेल मां आ दो रंगी दुनिया ना खेल मां बेहजो यमारी वेल मां मारो देवा द्वारी का वाड़ो इन गायो चराव तो वाड़ो मारो देवा द्वारी का वाड़ो इन गायो चराव तो वाड़ो वालो गायो नो गोवाड़ अमे ठाकर ना चाकर अमे ठाकर ना चाकर मारी भेड़ो छे भगवान यमने शामी रे फिकर के तवारी का ना नाचनी मिठुड़ी नजर टेंशनलो तवारी का देश की बोल श्री वल्लभादीश की पूज्य जेजेनु आगमन थई चुक्यु छे अने ठाकुरजी ना आशीर्वाद लई पूज्य जेजे आज आपणे आंगणे पधार्या छे त्यारे आप श्रम उठावी अने कृष्ण जन्मोत्सवमां साक्षी बनवा माटे उपस्थित छो त्यारे आपना चरणोमां श्री दासी जीवन सत्संग मंडळ वती वंदन करीए छीए तमाम सत्संगीओ वती आपना चरणोमां साष्टांग करीए छीए आभार गीताबेन रबारी खूब सुंदर रासनो रंग जमाव्यो फरीथी आपणे एमने थोड़ी क्षणोमां बोलावशुं विनंती करीश यतीन बावसार एंड ग्रुप मंच पर पधारशे अने एक विशेष रजूआत थवा जई रही छे શ્રી દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવ 2023 માન્ય સાંસદ શ્રી રમેશભાઈ દળુક સાહેબ અને તમામ સત્સંગીઓના નિમંત્રણને માન આપી 1998થી ગોંડલની આ ધરતીનો વિકાસ જેમના શિરે જવાબદારી છે એમને ધારાસભ્ય કહું પૂર્વ ધારાસભ્ય કહું ગોંડલ નરેશ કહું બધા જ શબ્દો કદાચ ઓછા લાગે એવા ધરખમ આગેવાન જેને ગોંડલની ધરતીનો હાવજ કહેવાય એવા શ્રી જયરાજસિંહજી જાડેજા આપનું મંગલ અભિવાદન કરીએ છીએ અને આપને સમસ્ત સત્સંગ મંડળ વતી જયરાજસિંહજી જાડેજા આપને અમારા સૌના જય શ્રી કૃષ્ણ કહીએ છીએ અન્ય આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે આપ સર્વેનું પણ મંગલ અભિવાદન કરીએ છીએ યતીન ભાવસાર એન્ડ ગ્રુપ જો આપ તૈયાર હોય તો ચોક્કસ પધારશો કૃષ્ણ જન્મોત્સવના સાક્ષી બનવા માટે સહપરિવાર પૂજ્ય જેજે આજે આપણે આંગણે ઉપસ્થિત છે ત્યારે પૂજ્ય જેજેના ચરણોમાં વંદન કરીએ છીએ ખૂબ શ્રમ ઉઠાવી અને આપ વૈષ્ણવોને આશીર્વાદ દેવા માટે પધાર્યા છો ત્યારે આપનું શ્રી દાસી જીવન સત્સંગ મંડળ વતી મંગલ અભિવાદન કરીએ છીએ બોલો શ્રી વલ્લભાદીશ કી જય દાસી જીવન સત્સંગ મંડળ અને સેવાભાવી સનિષ્ઠ એવા સાંસદ શ્રી રમેશભાઈ ધડુક
અને એમના પરિવાર વતી આયોજિત કૃષ્ણ જન્મોત્સવમાં આપણા સૌની વચ્ચે પૂજ્યપાદ ગોસ્વામી 108 અને યુવા વર્ષીઓના હૃદય સમ્રાટ એવા શ્રી અભિષેક કુમારજી મહોદય શ્રી એવમ શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી આપણી વચ્ચે પધાર્યા છે. તો એકવાર જોરદાર તાળીઓના નાદથી આપણે સૌ આપણું હૃદયનો રાજીપો વ્યક્ત કરીને હાર્દિક અભિવાદન કરીશું. સૌ પ્રથમ હું અમારા આદરણીય રમેશભાઈ ધડુક સાહેબને વિનંતી કરીશ, પૂજ્ય જે જે શ્રીને માલ્યાર્પણ માટે. રમેશભાઈ, શ્રીમતી મંજુલાબેન ધડુક, નૈમિષભાઈ ધડુક, શ્રાવણભાઈ ધડુક, મોનાબેન ધડુક, આપ સૌને પરિવારજનોને હું કરબદ્ધ વિનંતી કરીશ, પૂજ્યશ્રીની સન્મુખ થઈ કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત કરી અને પ્રસાદી ઉપરના દ્વારા આપ સૌ આશીર્વાદ પ્રાપ્ત કરશો જી અને અભિનંદિત થશો. સૌ વલ્લભી વૈષ્ણવોને હું વિનંતી કરીશ કે આપ આપનું સ્થાન યોગ્ય જગ્યાએ જાળવી લેશો. આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ખૂબ સુંદર મજાનો હજારો વર્ષ પૂર્વેનો પણ આજે કૃષ્ણ જન્મોત્સવ એટલે સૌ કોઈ કૃષ્ણ પ્રેમીના હૃદયની અંદર અનેરો થનગનાટ છે અને એમને જ અમારા ધડુક પરિવારના માધ્યમથી દર વર્ષે અતિ સુંદર ભવ્યાતિ ભવ્ય ન ભૂતો ન ભવિષ્યતિ આવું સુંદર મજાનું આયોજન કરી અને જેમનું દૈવી સંપત્તિ આવા સત્કાર્યોની અંદર હર હંમેશ વિનિયોગ થયેલ છે એવા ધડુક પરિવારને ઠાકોરજી ખૂબ ખૂબ સારી સંપત્તિ આપે. સતત વલ્લભકુળના આશીર્વચન એમને સતત મળતા રહે છે. જય હો કૃપાનાથ. ખૂબ સુંદર શક્ય ભાવે નૈમિષભાઈ પૂજ્યશ્રીને ભેટી રહ્યા છે, આપણા માટે એક અનેરો અવસર છે. આપ સૌ આજનો આનંદ લેજો, ખૂબ આનંદની વાત છે. આશ્રય કુમારજી મહોદય શ્રીને પણ હું માલ્યાર્પણ કરવા માટે વિનંતી કરીશ. સૌ આમંત્રિત મહેમાનોનો રમેશભાઈ પરિવાર ધડુક ખૂબ હૃદયપૂર્વક હાર્દિક અભિવાદન કરે છે. બોલો શ્રી વલ્લભાદી સખી શ્રી અભિષેક કુમારાય પ્યારે કી જય, શ્રી આશ્રય કુમારાય પ્યારે કી જય. આવો ફરીને આપણે સૌ આપણા આજના કાર્યક્રમને સૌ સાથે મળી અને અનેરા ઉત્સાહથી આનંદ માણીએ. શ્રી વલ્લભાધીશ કી જય. રમેશભાઈ પરિવારના આમંત્રણને માન આપી પધારેલ સૌ રાજનીતિજ્ઞો, નગર શ્રેષ્ઠશ્રીઓ, સમાજ શ્રેષ્ઠશ્રીઓ અને અગ્રણી ઉદ્યોગશ્રીઓને કરબદ્ધ વિનંતી કે પૂજ્યશ્રીની સન્મુખ થઈ કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત કરી પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરી અને અભિનંદિત થશો. આપ સૌ સમાજ શ્રેષ્ઠશ્રીઓ, રાજનીતિજ્ઞો સૌને વિનંતી કે ધડુક પરિવારના આમંત્રણને માન આપી આપ પધારેલ છો ત્યારે પૂજ્યશ્રીની સન્મુખ થઈ પૂજ્યશ્રીની કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત કરી આપ પ્રસાદી પૂર્ણ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશો અને અભિનંદિત થશો. કૃપયા જે કોઈ આમંત્રિત મહેમાનો છે, બેનશ્રી કલાકાર જેમનો કોકિલ કંઠી છે ને જેને આપ ખૂબ બધા ઓળખો છો એવા ગીતાબેન રેબારી પૂજ્યશ્રીની સન્મુખ થઈ આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. અમારા રમેશભાઈ ધડુક એટલે એક એવું પુષ્ટિમાર્ગીય દેવી ગુણ સંપન્નયુક્ત અણમોલ રત્ન છે કે જેમના માધ્યમથી અવારનવાર આ ગોંડલ ને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના બધા જ ભાવિકજનોને, ભક્તજનોને, સૌ લોકોને અવારનવાર એમના માધ્યમથી સુંદર મજાના લાભો પ્રાપ્ત થઈ રહ્યા છે. આદરણીય રમેશભાઈ ધડુકના આમંત્રણને માન આપીને પધારેલ શ્રી જયરાજ શ્રી જાડેજા ભાઈશ્રીને વિનંતી કરીશ, એ પણ પૂજ્યશ્રીની સન્મુખ થશે. આમંત્રિત સૌ મહેમાનો કરબદ્ધ વિનંતી કે ભાઈના આમંત્રણને માન આપીને પધાર્યા છો તો આપ સૌ સન્મુખ થઈને આશીર્વાદ પ્રાપ્ત કરશો. ખૂબ અનેરો આનંદનો અવસર છે.
પૂજ્ય શ્રી પધાર્યા અને આપણું આ અલૌકિક પરિસર ઉર્જિત થઈ ચૂક્યું છે. હવે આવો ફરીને આપણે આ કાર્યક્રમ છે એ આપણે માણવા જઈ રહ્યા છીએ, તો હું વિનંતી કરીશ આ કાર્યક્રમના દોરને આગળ ધપાવશે. વલ્લભાધીશ કી જય. ખૂબ ખૂબ આભાર બેન. ઉપસ્થિત આપ સર્વે પોરબંદરથી ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કરીએ છીએ. પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાજી આપનું પણ અભિવાદન કરીએ છીએ. અનેક નામી અનામી મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, કોઈના નામ ભૂલાઈ જાય તો દિલગીર છીએ. પણ આપ બધા જેટલી ખુરશીઓ છે એની ઉપર બેસેલા તમામ લોકો એ આજે કૃષ્ણ જન્મના સાક્ષી બનવા માટે પધાર્યા છો, ત્યારે સત્સંગના દોરને આગળ વધારીએ. યતીનભાઈ ભાવસાર અને એમનું આ રાસવૃંદ મનના મોહનજીને ચાલો વધાવીએ. કારણે વાલો જઈ જમુનામાં બેઠા જો, ઝૂલડી ને કારણે વાલો જઈ જમુનામાં બેઠા જો. માતા યશોદારી સે ભરાણા, માતા યશોદારી સે ભરાણા, જઈ હોટલી એ બેઠા મલના કેરા તાર ગુથી ને મોરલિયા ચિતરાવું જો. સોના રૂપાની ગુગરિયું ને, સોના રૂપાની ગુગરિયું ને, મોતી ને મઢાવું વાહાલી જો. માર્ગ રોકી કાન કુંવર મહિડા એના ઢોળે જો. માખણ મિસરી ખાવે વાલો, માખણ મિસરી ખાવે વાલો, ભાઈ બંધો ની ભેળો સંગાથે રાધા રાણી રમવાયા વહે જો. રાસ રચાવે છેલ ચોબાડો, રાસ રચાવે શ્યામ ચોબાડો, માધવ છે મતવાળો કેરી ડેરીએ તિયા ભડિયા મંગાવું જો. દ્વારિકા ની શેરીયું માં ઝૂલડિયું શિવરાવું જો. દ્વારિકા ના મેવડે આવું, ઠાકર તા
મનના મોહનજીને હૃદયથી વધાવ્યા. વાહ, ખૂબ સુંદર રજૂઆત. સમાજના તમામ ક્ષેત્રના લોકો આજે કૃષ્ણ જન્મને વધાવવા માટે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે દાસી જીવન સત્સંગ મંડળ વતી આપ સર્વેનું મંગલ અભિવાદન છે. પોરબંદર જિલ્લા ભાજપના આદરણીય પ્રમુખ શ્રી રમેશભાઈ ઓડેદરા, મંગલ અભિવાદન. શહેર ભાજપના પ્રમુખ શ્રી પંકજભાઈ મજેઠિયા, અમારા પરમ મિત્ર, નગરપાલિકાના એ પ્રમુખશ્રી પણ તરીકે સ્થાન બજાવી ચૂક્યા છે, ફરજ બજાવી ચૂક્યા છે. પંકજભાઈ અભિવાદન. કપિલભાઈ કોટેશા, પૂર્વ મહામંત્રી શ્રી જિલ્લા ભાજપ પોરબંદર. લીલાભાઈ બાવલિયા, કુતિયાણા તાલુકા ભાજપના આદરણીય પ્રમુખશ્રી. અરશીભાઈ ખોટી, જિલ્લા પંચાયતના સભ્ય પોરબંદર. રાજુભાઈ ભારવાડિયા, શ્રી નાગાજણભાઈ ખોટી, માલદીભાઈ ઓડેદરા, શ્રી રામભાઈ ખોટી, શ્રી વિજયભાઈ ઓડેદરા, શ્રી માલદીભાઈ ઓડેદરા, શ્રી ધીરુભાઈ ખોટી, શ્રી સંજયભાઈ ઓડેદરા અને રામભાઈ ઓડેદરા, આપ સર્વે મહેમાનોનું પોરબંદરથી પધાર્યા છો ત્યારે મંગલ અભિવાદન કરીએ છીએ. ફરીથી એકવાર આદરણીય શ્રી જયરાજસિંહજી જાડેજા, આપનું પણ મંગલ અભિવાદન. શ્રી પ્રવીણભાઈ માકડિયા, પૂર્વ ધારાસભ્યશ્રી, આપનું પણ મંગલ અભિવાદન કરીએ છીએ. અને હવેની રજૂઆત એ કંઈક અદ્વૈત અદ્ભુત છે. શ્રી કૃષ્ણત્વને માણસ તરીકે જે જીવન જીવ્યું એને સમજવા માટે માણસ જાતને કદાચ 5,500 વર્ષ પણ ઓછા પડ્યા છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, એમણે જીવન જીવવાનો આદર્શ આપ્યો, પણ સૃષ્ટિના સર્જન અને વિસર્જન, લય અને પ્રલયના નિર્માતા આદિ અનાદિ એક જ છે. સૃષ્ટિમાં આવે છે દેવોના દેવ ભોળાનાથ મહાદેવ. કરચરણ કૃતમ વાક કાયજમ કર્મજમ વા શ્રવણજમ વા માનસમ વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સરોમે તત્ સમસ્વ મે જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ભગવાન ભોળાનાથના ચરણોમાં વંદન કરીએ અને ભોળાનાથનું એક અદ્વૈત અકલ્પનીય રૂપને નિહાળીએ. ભોળાનાથનું આગમન શ્રાવણનો મહિનો છે, આપણા સૌના હૃદયમાં ભોળાનાથ વસે છે, પણ એ હૃદયમાં વસતા એટલે જીવમાં વસતા શિવને સાક્ષાત ધરતી ઉપર આવવાનું નિમંત્રણ આપીએ. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય, ભસ્માંગ રાગાય મહેશ્વરાય, નિત્યાય શુદ્ધાય દિગંબરાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય, નમઃ શિવાય.
ते पते हर हर महादेव है। सर्जन प्रलय योग ध्यान समाधि वैराग्य संन्यास महादेव कपाली भोलानाथ ना चरणों में वंदन करया अने हवे नटखट बालकृष्ण ने एक कृति समर्पित करिए छे। 5,500 वर्ष पूर्वे ब्रजमंडलों में श्री कृष्ण नो प्रादुर्भाव थयो अने एटला वर्षों थी आज सुधी मने एक पण माणस आ सृष्टि में एवो नथी मळ्यो जे एवो दावो करी शके कि श्री कृष्ण ने हूँ संपूर्ण समझी शक्यो छु। श्री कृष्ण ने समझवा माटे आपणने माणस जातने 5,500 वर्ष पण ओछा पड़ा छे। एक एक लीलाओं सार समझिए तो पण कृष्ण ने समझवा माटे आपणुं आखू जीवन टूंकू पड़े। बस ये कृष्ण तो में ऊंडाण थी चिंतन थी गहनता थी समझवा थी विशेष कृष्णनो प्रेम। बस कृष्ण जे पण कर्युं ने आ जीवन में बधुं ज अद्भुत कर्युं। प्रेम कर्यो माता पिता साथे ए पण अद्भुत, प्रेम वतनो ए पण अद्भुत, प्रेम राधाजीनो होय के प्रेम रुक्ष्मणीजीनो होय ए पण अद्भुत, मित्रता ए सुदामा साथेनी पण सरखी अने अर्जुन साथेनी पण सरखी। श्रीमद भगवद गीताना नामे जे कंई एमने संदेश आप्यो ए आजे पण समग्र विश्वने जीवन जीवानो राह चिंधाड़े छे। अने कृष्णनी एक वात जे मने गमे छे ए छे के जीवन में क्यारे कृष्ण रड़िया नथी। विषाद योग तो मानवी थी पण वधारे एमने सहन कर्यो छे पण क्यारे आजीवन आंसूनू एक बूंद कृष्णनी आँखमांथी नथी पड्युं। એટલે જ કદાચ એ કૃષ્ણ આ જીવન રંગીલા રહ્યા અને એ જ રણછોડ રંગીલાને સમર્પિત આ કૃતિ। सामे बैठा शामड़ियों ने गुमती जी
ખૂબ સુંદર રજૂઆત. ઉપસ્થિત તમારા મહેમાનોનું અમે મંગલ અભિવાદન કરીએ છીએ. શ્રી દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ દ્વારા ગિરિરાજ ધામ હવેલી ગ્રુપ મેંદરડાથી શ્રી વિપુલભાઈ પોબારી, જગદીશભાઈ સાકરિયા, શ્રી જે જે રાજાણી સાહેબ, ડૉક્ટર સિદ્ધપરા સાહેબ, વિનુભાઈ ગજેરા મંગલ અભિવાદન, મુન્નાભાઈ ઉનડકટ, કાનાભાઈ નથવાણી, સંદીપભાઈ ગજેરા અને ચિરાગભાઈ ડોબરિયા આપ સર્વેનું અભિવાદન કરીએ છીએ. એ દરમિયાન હું ફરીથી એકવાર તમામ કલાકારોને વિનંતી કરીશ કે હવે પછી રાસનો આ દોર ગીતાબેન રબારીના કંઠે જામવાનો છે, ત્યારે ગીતાબેનને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર પધારશો, સાથે સૂરમાં સૂર પુરાવા માટે નિધિ ધોળકિયા, એમનું સહગાયિકાઓનું વૃંદ અને મીનાક્ષી વાઢેર વિનંતી છે આપ પણ સૂરમાં સૂર પુરાવા માટે પધારશો. ગોંડલ નગરપાલિકાના પ્રમુખ બેન ભાવનાબેન રયાણી મંગલ અભિવાદન, રીનાબેન ભોજાણી આપનું પણ અભિવાદન, અસ્મિતાબેન રામોલિયા અભિવાદન કરીએ છીએ, રસિકભાઈ મારકણા ગોંડલ અને શ્રી લક્ષ્મણભાઈ પટેલ આપનું પણ મંગલ અભિવાદન કરીએ છીએ, ધોરાજીથી ઉપસ્થિત શહેર ભાજપના પ્રમુખ શ્રી વિનેશભાઈ માથુકિયા, કૌશિકભાઈ બાગડિયા અને વિજયભાઈ અંટાળા ધોરાજીથી ઉપસ્થિત આપ સર્વેનું અભિવાદન, વિમલભાઈ કોયાણી ધોરાજીથી પધાર્યા છે, શ્રી પ્રવીણભાઈ ભાલાળા કેશોદ શહેર ભાજપના પ્રમુખ શ્રી કાનભાઈ કેશોદથી વધાર્યા છે, કાનભાઈ સુત્રેજા, શ્રી વજુભાઈ વાછાણી અને રિધમભાઈ ગોસ્વામી આપ સર્વનું અભિવાદન. અહીંયા કલાકારો મંચ ઉપર સ્થાન લે. ભાઈ એક જ મિનિટ જી, ભાવનાબેન આપજો. જી જી, પૂજ્ય જેજેના આશીર્વચન લેવાના છે. શ્રી વલ્લભાદીશ કી જય. ખૂબ આનંદ અને પ્રસન્નતાનો અવસર છે આપણી વચ્ચે ધોરાજીથી આજે એમને ત્યાં પણ એમના માથે બિરાજતા સ્વરૂપનો આજે ખૂબ મોટો ઉત્સવ હોય છતાં પણ આપણી વચ્ચે પૂજ્ય જયશ્રી શ્રમ લઈને પધાર્યા છે. ધોરાજીથી આપણી વચ્ચે કે જેઓ એ સારસ્વત કલ્પની અંદર તો માત્ર નંદ ઘેર જ આનંદ ભયો હતો, પણ વલ્લભની કૃપાથી અત્યારના યુગમાં ઘરે ઘરે આનંદ ભયો છે પ્રભુ પધરાવી એવા વલ્લભ કુલ વંશજ અને પુષ્ટિ સૃષ્ટિના શ્રેયાર્થે જેઓ 2024માં આવતા વર્ષે આધિદૈવિક વ્રજયાત્રા પૂજ્ય જજેશ્રીના પરિવારની નિશ્રામાં આયોજિત હોય સૌ વલ્લભી વૈષ્ણવને એમાં સંમેલિત થવા માટે હૃદયપૂર્વક ભાવભર્યું આમંત્રણ છે. રમેશભાઈના હૃદયના મંગલમય ભાવોને વાચા આપી પૂજ્ય જે જે શ્રીના યુગલ ચરણારવિંદમાં હું કોટાનુકોટી પંચાંગ પ્રણામ સૌ વતી કરી અને પૂજ્ય જે જે શ્રીને કરબદ્ધ વિનંતી કરીશ. જેઓ વલ્લભકુલભૂષણ અને સતત પુષ્ટિ સૃષ્ટિના શ્રેયાર્થે પરિભ્રમણ કરી શિબિરો સત્સંગોના માધ્યમથી વૈષ્ણવ કૃપાકાંક્ષી વૈષ્ણવ સૃષ્ટિને જેઓ પોષિત કરી રહ્યા છે એવા
પૂજ્ય જય જય શ્રી અભિષેક કુમારજી મહોદય શ્રીના યુગલ ચરણાવનિંદમાં હું રમેશભાઈ ધડુક પરિવાર વતી વિનંતી કરીશ કે પૂજ્ય શ્રી આપના મંગલમય આશીર્વચન અત્રે આપ આપશો અને સૌ આજના પાવન અને પવિત્ર દિવસે સૌ ભગવત ચરણાનુરાગી કૃષ્ણ પ્રેમાનુરાગી એવી વૈષ્ણવ સૃષ્ટિને આપલાવિત કરશો પૂજ્ય શ્રી શ્રી વલ્લભાદી સકી જય. આજનો મંગલમય અવસર છે એટલે શાંતિથી આપ સૌ સાંભળશો પૂજ્ય શ્રીને. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય અદ્ભુતકર્મણે રૂપ નામ વિભેદેન જગદક્રીડ્યતિ યોયતઃ. પ્રભુર નંદકુમારો મે સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહં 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 ન સંશય. કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. અત્ર ઉપસ્થિત દાસી જીવન સત્સંગ મંડળ દ્વારા આયોજિત આપણા લાડીલા એવા શ્રી પરમ ભાગ્યવાન વૈષ્ણવ શ્રી રમેશભાઈ ધડોક સાવનભાઈ નેમિશભાઈ અને એમનો સમસ્ત પરિવાર ઉપસ્થિત મહેમાનો આગેવાનો અને સમસ્ત આ સકલ સૃષ્ટિ કે જે રમેશભાઈ દ્વારા દર વર્ષે આયોજિત આ એક સુંદર મજાનું ભવ્ય જન્માષ્ટમીનું ઉત્સવ મહામહોત્સવ જે મનાવવામાં આવે છે એ દર વર્ષે આનાથી પણ વિશેષ મનાવવામાં આવે એવી હું પ્રભુ શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં હું વિનંતી કરું છું. એક સામાન્ય એક વાક્ય કહી અને મારું વચનામતને હું વિરામ આપું છું કે આજકાલના જીવનમાં આ બ્રહ્માંડમાં આ જગતમાં સુખી કોણ છે? સમસ્ત સુખી તો કોઈ છે જ નહીં. દુઃખ મેં સબ સમરિન કરે સુખ મેં કરે ના કોઈ. જો સુખ મેં જો સમરિન કરે તો દુઃખ કહાં સે હોય. આપણા માથે દુઃખ આવે તો આપણે ભગવાનને યાદ કરીએ પણ સુખમાં આપણે યાદ નથી કરતા. જો સુખમાં જ જો ભગવાનને યાદ કરીએ તો દુઃખ આવે જ નહીં. એટલા માટે શ્રી કૃષ્ણએ અર્જુનને એક વાક્ય લખવાનું કીધું કે અર્જુન દિવાલ ઉપર એક વાક્ય લખ, એવું વાક્ય લખ કે જે સુખી માણસ સાંભળીને દુઃખી થાય અને દુઃખી માણસ સાંભળીને સુખી થઈ જાય. અર્જુને શું લખ્યું? બહુ સરસ વાક્ય લખ્યું કે યે સમય ભી બીત જાયગા, યે સમય ભી બીત જાયગા. એટલે દુઃખી વાંચે ને તો પણ એમ થાય કે ના આ સમય મારો દુઃખનો છે તો એ વીતી જશે. એટલે આપણે બધા અહીંયા દુઃખરૂપી સંસારમાં આવ્યા છીએ. આ એક સંસાર છે એ દુઃખરૂપી છે પણ જ્યાં ભગવાનનો આશ્રય હશે, જ્યાં કૃષ્ણનો આશ્રય હશે, રામચંદ્રજીનો આશ્રય હશે, બધાનો દેવી દેવતાનો આશ્રય હશે, આપણા ઉપર ભગવાનની કૃપા હશે તો આ દુઃખરૂપી સંસાર પણ આપણી સુખરૂપી થઈ જશે. એટલા માટે હું હજી કહેવા માગું છું કે ગમે તે સંપ્રદાય હોય, પુષ્ટિ સંપ્રદાય હોય કે ગમે તે સંપ્રદાય, આપણે બધા હિન્દુ સનાતન ધર્મના જીવો છીએ. આ એક વાત યાદ રાખજો. હિન્દુ સનાતન ધર્મમાં હું તમે બધા હિન્દુ સનાતન ધર્મમાં આવીએ છીએ. આ કોઈ પર્સનલ માર્ગ નથી, આ કોઈ એવો માર્ગ નથી. ગમે તે માર્ગ હોય, ગમે તે સંપ્રદાય હોય પણ એક વાત મારી યાદ રાખજો કે આપણે બધા હિન્દુ છીએ અને આપણે હિન્દુ સનાતન ધર્મ જ પહેલા આપણું વાક્ય હોવું જોઈએ કે ના આપણે હિન્દુ સનાતન ધર્મમાંથી આવીએ છીએ. બસ એટલું મારું કહેવાનું છે અને એટલું આપણા હૃદયમાં ઉતારી લ્યો એટલે આપણું જીવન બેડો પાર થઈ જાય. અને આપણે એક હિન્દુ છીએ, ગર્વ છે કે આપણે ભારતની ભૂમિમાં જન્મ લીધો છે અને ગર્વ છે આપણો કે આપણે જે ભારતની ભૂમિમાં જન્મ લીધો છે એમાં પણ મનુષ્ય અવતાર જે ક્યાંય 84 લાખ યોનિમાં ભટકીને આવે છે, કેટલા કેટલા જીવોમાંથી ભટકીને આવે છે, કૂતરો થાય, મગર થાય, સરપ થાય, જે જીવજંતુ થાય અને પછી આ મનુષ્ય દેહ મળે છે, તો એને આપણે સાર્થક કરવાનો છે. એ સાર્થક ક્યારે થાય કે જ્યારે આપણે હરિગુરુ વૈષ્ણવની સેવા કરીએ,
અને સમાજની સેવા કરીએ, ગાયોની સેવા કરીએ, અને જે પણ આપણી અનુકૂળતા મુજબ જે કોઈ વ્યક્તિને આપણી જરૂર પડે ગમે ત્યારે સેવાનો આપણે આપણે આગળ આવવું જોઈએ. અને ફરીથી એકવાર કહું છું કે આપણે બધા હિન્દુ છીએ, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ માર્ગ હોય, પણ પહેલા આપણે હિન્દુ છીએ અને હિન્દુ સનાતન ધર્મમાંથી આપણે આવીએ છીએ એ વાક્ય આપણે દરેક જગ્યાએ કહેવું જોઈએ. આ આપણો એક ગર્વ છે. એટલું કહી હું મારા વક્તવ્યને શ્રી કૃષ્ણચંદ્રના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. સુરદાસ દાલિયોથી આપણે પૂજ્ય જેજેને વધાવીએ, કારણ કે ખૂબ ઓછા શબ્દોમાં એણે ખૂબ મોટી વાત કહી દીધી. આખા ભારત દેશમાં આપણે બધા જ હિન્દુઓ છીએ અને એક થઈને રહેશું તો આ સંસ્કૃતિ જેને સનાતન કહેવામાં આવે છે એ સનાતન કરોડો લાખો વર્ષોથી આ દેશ ઉપર સ્થાપિત છે. હવે પછી પૂજ્ય પાદ ગોસ્વામી 108 શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રીને હું કરબદ્ધ વિનંતી કરીશ કે પૂજ્ય જે જે શ્રી જેમની નિશ્રાની અંદર જેતપુર પુરુષોત્તમ ધામ હવેલી, નવાગઢ વૃદ્ધામ હવેલી અને રાજકોટ પુષ્ટિધામ હવેલી નિર્માણાધીન થઈ છે એવા પૂજ્ય જે જે શ્રીને વિનંતી કરીશ કે આપ આપના આશીર્વચન પાઠવશો અને સૌ વૈષ્ણવ સૃષ્ટિને લાભાન્વિત કરશો. આશ્રય કુમારજી મહોદય શ્રી શ્રી વલ્લભાદી સકી જય. શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાત અદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યોયતઃ પુષ્ટિમાર્ગ્ય સર્વજ્ઞઃ કરુણારસઃ પૂરિત શ્રેષ્ઠ ફલ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ખૂબ જ આનંદ એવમ ખૂબ જ પ્રસન્નતાનો અવસર છે કે આજનો આટલો સુંદર અલૌકિક દિવસ કૃષ્ણ જન્મ જન્માષ્ટમી મહાઉત્સવ અને આટલો સુંદર કાર્યક્રમનું આયોજન જે દાસી જીવન સત્સંગ મંડળ એવમ પ્રિય આત્મીય વૈષ્ણવ રમેશભાઈ ધડુક, નૈમેશભાઈ ધડુક, સાવનભાઈ ધડુક આખા અધુક પરિવાર દ્વારા જે આટલો સુંદર આયોજન કરવામાં આવ્યું છે અહીંયા પધારીને ખૂબ આનંદ થઈ રહ્યું છે. આવેલા સર્વે ભાવિક વૈષ્ણવોને ભક્તોને આજના કૃષ્ણ જન્મની જન્માષ્ટમીની ખૂબ ખૂબ મંગળ બધાઈ એવમ ખૂબ ખૂબ શુભકામના. જે પ્રકારે આપણા ભારત દેશમાં વ્રજભૂમિમાં કૃષ્ણનું પ્રાગટ્ય થયું અને પ્રાગટ્ય થવા માત્રમાં આખા વ્રજમાં આખા ભારતમાં આનંદ ફેલાઈ ગયું, બધે આનંદ થઈ ગયું. વ્રજમાં પ્રગટ થવા માત્રમાં વ્રજના બધા જ લોકો, વ્રજવાસીઓ, સખાઓ, ગોપ ગોપાઓ બધાની મનોજ પૂર્ણ થયા. એ જ પ્રકારે જો આપણે પણ આપણા હૃદયરૂપી વ્રજમાં જો આપણે પ્રભુનું પ્રાગટ્ય કરીએ તો આપણા અંદર રહેલા પણ બધા જ મનોરથ એ પ્રભુ પૂર્ણ કરે. આજે વિશેષ સમય સત્સંગ પ્રવચનો નથી, આટલું સુંદર કાર્યક્રમ થઈ રહ્યું છે, આટલા સુંદર કલાકારો આવ્યા છે, આપણે એમને માણવાના છે, આનંદ કરવાનું છે. પણ એક નાનકડી વાત કહીશ કે આપણે બધા ખૂબ સમજદાર છીએ, હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે કૃષ્ણ કહે એવું કરાય, કૃષ્ણ કરે એવું કરાય નહીં. જો તમે કૃષ્ણ કહે એવું કરવા જાઓ તો તમારું જીવન ખૂબ સફળ થઈ જાય. જે પ્રકારે ભગવદ્ ગીતામાં જે પ્રકારે કૃષ્ણએ આજ્ઞા કરી છે એ આજ્ઞાનું પાલન કરીએ તો આપણા બધા જ મનોજ પૂર્ણ થઈ જાય. પણ જો કૃષ્ણ કરે એવું કરવા જઈએ તો એક ઘરના બે ઘર થઈ જાય. તો ખૂબ આનંદ ખૂબ પ્રસન્નતા થઈ રહી છે કે આજે અહીંયા આવીને આપ બધા વૈષ્ણવને મળીને
પ્રિય વૈષ્ણવ રમેશભાઈ ધડુકનું ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. આપશ્રી મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ છે અને ખૂબ ઉત્સાહથી દેશનું કાર્ય, દેશના લોકોનું, ભારતનું, બધાનું કાર્ય કરી રહ્યા છે. અને એની સાથે સાથે ધર્મની પ્રવૃત્તિ, વૈષ્ણવ ધર્મ માટે હરિગુરુ વૈષ્ણવની સેવા કરી રહ્યા છે એ જોઈને ખૂબ આનંદ થાય છે. એક એમનો ગુણની તમને વાત કરું કે રમેશભાઈ જે સ્થાને છે એ સ્થાને એમના પાસે ઘણા બધા વ્યક્તિ આવે, ઘણા બધા ધર્મોથી બધા આવે અને બધાનું સન્માન રમેશભાઈ કરે છે. અને આપણે બધાનું સન્માન કરવું જોઈએ, કેમ કે આપણે હિન્દુ છીએ, સનાતન ધર્મમાં રહી રહ્યા છીએ, તો આપણે બધા જ ધર્મનું સન્માન કરવું જોઈએ. રમેશભાઈ બધાનું સન્માન કરે છે, પણ પ્રેમ અને વિશ્વાસ એ તો શ્રીનાથજીને, શ્રી કૃષ્ણને કરે છે એ જોઈને ખૂબ આનંદ થાય છે. આપણે સ્કૂલમાં ભણતા હોઈએ, કોલેજમાં ભણતા હોઈએ, આપણા ઘણા બધા મિત્રો હોય, ઘણા બધા સખા હોય, ઘણા બધા ફ્રેન્ડ હોય, મિત્ર ઘણા બધા હોય, પણ પ્રેમી તો એક જ હોય. એ જ પ્રકારે બધા જ ધર્મ, બધા જ દેવી દેવતાઓ, ભગવાન ભગવાન આપણા મિત્ર છે, પણ પ્રેમ તો આપણે કૃષ્ણને કરીએ, વિશ્વાસ તો કૃષ્ણનો કરીએ અને કૃષ્ણનો હાથ પકડીએ તો એ આપણી નૈયા પાર કરાવી દે. તો બધા સમય લીધા વગર આવેલા સર્વે ઉત્સાહી ભાવિક વૈષ્ણવોને, રમેશભાઈ પરિવારને, ધડુક પરિવારને મારા ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ આશીર્વાદ. અહીંયા આવીને અહીંયાનું વાતાવરણ, અહીંયાનું માહોલ અને અહીંયાનું ઉત્સાહ જોઈને લાગી રહ્યું છે કે આ જન્માષ્ટમીનું કાર્ય ગોંડલમાં નહીં પણ આપણે ગોકુલમાં કરી રહ્યા છીએ એવું આનંદ આવી રહ્યો છે. તો બધા સમય લીધા વગર ફરીથી આજના કૃષ્ણ જન્મની જન્માષ્ટમીની સર્વે આવેલા ભક્તોને, સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ મંગલ બધાઈ આપતા હું મારી વાણીને અહીંયા જ વિરામ લઉં છું. શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ આભાર. રાસનો રંગ શરૂ કરી રહ્યા છીએ. ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા ગીતા રબારી, વિનંતી છે મંચ ઉપર પધારશો અને સુરમાં સુર પુરાવા માટે નિધિ ધોળકિયા, મીનાક્ષી વાડેર અને સહગાયિકાઓનું વૃંદ, સાથે તમામ કલાકારોને વિનંતી છે, સાજિંદાઓને, કે આપ પણ ઝડપથી સ્થાન લેશો વિના વિલંબે, કેમ કે હમણાં 12 વાગી જશે અને આપણે કૃષ્ણ જન્મ ઉજવવાનો છે, પણ એ પહેલાં રાસનો એક દોર શરૂ કરવા જઈ રહ્યા છીએ. કલાકારોને વિનંતી છે તાત્કાલિક મંચ ઉપર સ્થાન લેશો. શ્રી દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ દર વર્ષે કાનણ જન્મને વધાવવા માટે આટલું રળિયામણું આયોજન કરે છે. માનનીય સાંસદ શ્રી રમેશભાઈ ધડુક આપના નેજા હેઠળ ભાઈ નેમિશભાઈ સમસ્ત પરિવાર એ સતત આ ધર્મ કાર્યમાં, સેવા કાર્યમાં જોડાયેલા રહ્યા છે. વિશેષ આનંદ એ છે કે પોરબંદરથી લઈ આખા સૌરાષ્ટ્રમાંથી, આખા ગુજરાતમાંથી અનેક કૃષ્ણ પ્રેમીઓ આ વિશિષ્ટ ઉત્સવને નિહાળવા માટે, એના સાક્ષી બનવા માટે આવે છે. ત્યારે આજે પણ ઉપસ્થિત આપ સર્વેને અભિવાદિત કરીએ છીએ. વાહ, તો રાસ રમવા છે ને, 100 ગ્રામ, 200 ગ્રામ, 250 ગ્રામ, કેટલા રમશું? એ તો બધા એક એક આંગળી ઊંચી કરેલી, એક એક કિલો રમવું છે. કાંઈ વાંધો નહીં, જે બહેનોને રાસ રમવા હોય એ બધા અહીંયા સુધી પધારો, બરાબર. અને ગીતાબેન રબારીના કંઠેથી જ્યારે રાસની રમઝટ જામતી હોય, બરાબર, હવે તો વિદેશોની ધરતી ઉપર પણ આપણે ગુજરાતીઓને એટલા બધા રાસ રમાડે છે કે વિદેશમાં પણ એમણે ઘેલું લગાડ્યું છે. નવરાત્રિમાં કદાચ હાથમાં ન આવો તમે, કારણ કે એના માટે તો બહુ 2-4 વર્ષ પહેલાંનું બુકિંગ કરવું પડે,
પણ આજે જ્યારે એ અહીંયા ઉપસ્થિત છે ત્યારે એમના કંઠેથી રાસની રમઝટ માણવા માટેનો લાવો કેટલો લેવો એ તમારા હાથમાં છે. અને સાથે જેવો જ સૌરાષ્ટ્રનો મીઠડો કંઠ એટલે નિધિ ધોળકિયા અને મીનાક્ષી વાટેર આપના સુરેથી આપણે શરૂઆત કરીએ છીએ રાસના આ રઢિયામણા દોરની, અને પછી થશે નંદ ગેરા મહેમાનોની. લાવો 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 અત્યારે જ. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા મંગળ અભિવાદન કરીએ છીએ. પ્રફુલભાઈ ટોળિયા આપનું પણ અભિવાદન. માણાવદર શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ પનારા ભાઈ શ્રી નીરજભાઈ જોશી ધર્મેશભાઈ દ્રાંગા મિતેશભાઈ પરમાર ભાવેશભાઈ દિગીવાડિયા અને યતિનભાઈ સોની આપ સર્વેનું માણાવદરથી ઉપસ્થિત આપ સર્વે મહેમાનો પણ મંગળ અભિવાદન. વિના વિલંબે કૃષ્ણ કનૈયા લાલ કી જય બોલાવી અને રાસનો કરીએ આ સુંદર મજાનો રઢિયામણો. અહીંયા સેલ્ફી બહેનો ને પાછું એવું હોય આ શોપિંગ કરવા જાય તો 150 રીંગણા લે અને 250 સેલ્ફી લે. લ્યો લ્યો વાંધો નહીં. અહીંયા ફરીથી બધા બહેનોને ભગવાન કૃષ્ણનો રાસ રમવો છે એટલે જેટલી પણ ગોપીઓ વિરાજમાન છે બધાને વિનંતી કે જેવું રાસ ચાલુ થાય એમાં તમે જલ્દીથી જોડાઈ જજો. સાથે નીતિબેન જોડાયા છે એટલે વધારે મજા આવશે અમારી બંને બહેનો સાથે. અમારા મીનાક્ષીબેન પણ જોડાયા છે સાથે. હલો હલો ગોપાલ મારો પારાણીએ ઝૂલે રે ઝૂલાવે ગોકુળની ગોપી રે ઝૂલાવે ગોકુળની નારી રે ગોપાલ મારો પારાણીએ ઝૂલે રે ગોપાલ મારો પારાણીએ ઝૂલે રે ઝૂલાવે ગોપાલ
લાગતું નથી રે મારું મન બનતું નથી રે આ ગાય દોવા જાઉ મારું મન લાગતું નથી રે લાગતું નથી રે મારું મન બનતું નથી રે કે તારા વિના હે તારા વિના માખણિયા કોઈ માગતું નથી રે વાલા ગમતું નથી રે કનૈયા વ્રજમાં વેલો આવગો કુળમાં ગમતું નથી રે હે વાલીડા વ્રજમાં વેલો આવગો કુળમાં ગમતું નથી રે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ મેરવા હાલો ની આપ
¡Gracias!
प्राण मैं तो भस्मधारी हूँ, भस्म से होता है जिनका श्रृंगार, उस महाकाल का पुजारी हूँ। श्रावण के रो मास आयो, भूतों जो सरदार आयो, કૃષ્ણ જન્મના ઉત્સવની તૈયારીઓ થઈ રહી છે. બાલકૃષ્ણને વધાવવા માટે આપણે સૌ આતુર છીએ. અમારા મહેમાનો અહીંયા પધાર્યા છે, શ્રી રમેશભાઈ વેકરિયા, શ્રી નટુભાઈ ચોથાણી, શ્રી મનસુખભાઈ વેકરિયા ગોંડલથી, શ્રી કનકસિંહ જાડેજા, શ્રી મનુભાઈ વસોયા, શ્રી કચરાભાઈ વૈષ્ણવ, શ્રી ચંદુભાઈ દુધાત્રા, અશોકભાઈ પરવડિયા, રવિભાઈ માકડિયા ઉપલેટાથી, ડોલીબેન અજમેરા મેંદેડાથી આપનું મંગલ અભિવાદન કરીએ છીએ. ઉમેશભાઈ પાદરિયા, દિનેશભાઈ પાદરિયા, કમલભાઈ વેછી અને કપિલભાઈ બોસમિયા આપનું મંગલ અભિવાદન. અને કૃષ્ણના જન્મને વધાવવા માટે શ્રી દાસી જીવણ સત્સંગ મંડળ ગોંડલે તૈયારીઓ કરી છે અને એક અદ્ભુત ઉત્સવ આપણે સૌ ઉજવવા જઈ રહ્યા છીએ. ધર્મરાજા યુધિષ્ઠિરને કોઈ પૂછ્યું કે વિશ્વમાં સૌથી વધારે ગતિમાન કોણ? અપેક્ષિત જવાબ એવો હોય કે વિશ્વમાં સૌથી વધારે ગતિમાન એ પ્રકાશ છે કે ધ્વનિ છે, પણ ધર્મરાજાએ ઉત્તર આપ્યો કે વિશ્વમાં સૌથી વધારે ગતિમાન ન પ્રકાશ ન ધ્વનિ. આ વિશ્વના સૌથી વધારે ગતિમાન કોઈ હોય તો એ છે મન, એ છે વિચાર. આપણા મન અને વિચારને કહીએ કે ચાલ જઈએ વૃંદાવનમાં, જ્યાં 5,250 વર્ષ પૂર્વે મથુરામાં કારાગારના બંધનો તૂટે છે અને વાસુદેવજી બાલકૃષ્ણને ટોપલામાં લઈ બે કાંઠે વહેતી યમુનાના જળ વચ્ચેથી શેષનાગની છત્રછાયા સાથે ધીરે ધીરે ગોકુળ અને વૃંદાવન તરફ આવી રહ્યા છે. યમુનાના જળમાં બે કાંઠે નીર વહે છે, ભરતી છે, ક્યાંય ઓટ નથી થતી. અને વાસુદેવજી બાલકૃષ્ણને ટોપલામાં લઈને આવી રહ્યા છે ત્યારે હમણાં એવું લાગશે કે વાસુદેવજીના ગળા સુધી પાણી આવી જશે, નાક સુધી પાણી આવી જશે, ડૂબી જશે, પણ એ જ સમયે બાલકૃષ્ણની લીલાની શરૂઆત થઈ જાય છે. અને બાલકૃષ્ણના જમણા પગનો અંગૂઠો યમુનાના નીરને અડે છે અને તરત યમુનાના નીરમાં ભરતીમાંથી ઓટ થવા લાગે છે અને વાસુદેવજી એ ગોકુળ અને વૃંદાવન તરફ
નંદ અને યશોદાને કનૈયો આપવા માટે આવી રહ્યા છે. બસ એક ક્ષણને સૌ સાથે મળીને વધા દઈએ. નંદ ઘેર આનંદ ભયો કરી. ખૂબ સારી ફરમાઈશ યાદી કરાવી છે, અહીંયાથી મારે લેવી છે. હો મેરે બાકે બિહારી લાલ, મેરે બાકે બિહારી લાલ, તુ ઇતના ના કરિયો શ્રિંગાર, નજર લગ જાયેગી પ્યારે, નજર લગ જાયે. हो तेरी मुरलिया पे मन मोराट का प्यारा लागे तेरा पीला पटका, तेरी मुरलिया पे मन मोराट का प्यारा लागे तेरा पीला पटका. हो तेरे घूम घर वाले तेरे घूम घर वाले बाल, तू इतना ना करियो श्रृंगार, नजर लग जाएगी प्यारे, नजर तो है लग जाएगी. बड़ी द्वारिका दिश में अपने उत्तर गुजरात की धरती माथी याद करें भगवान कृष्ण ने, એટલે कि चार दिशा मां दरियो, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સમળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સમળ્યો, મારો દ્વારિકાનો નાચ રે, મારો દ્વારિકાનો નાચ. મને ગમ તો ગોમતી ઘાટ રે, મને ગમ તો ગોમતી ઘાટ ઘા, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સમળ્યો, મારો દ્વારિકાનો નાચ રે, મારો દ્વારિકાનો નાચ. છપ્પન પગથિયે સંગ મળે મારો દ્વારિકાધીશ, બાવન ગજની ભજા ફરકે નમે હજાર શીશ, છપ્પન પગથિયે સંગ મળે મારો દ્વારિકાધીશ, મારા મોહન મોરલી વાળા મારા દેવ છો દયાળા, મારા મોહન મોરલી વાળા.
ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સમળ્યો મારો દ્વારિકાનો નાથ રે મારો દ્વારિકાનો વધાવવા માટે આખા વિશ્વમાં ઉત્સાહ છે. કૃષ્ણના જન્મની તૈયારીઓ થઈ રહી છે. મથુરામાં કંસની જેલમાંથી સુદેવનો છુટકારો થઈ રહ્યો છે અને માં દેવકીના આ સંતાનને વધાવવા માટે આખું વિશ્વ રાહ જોઈ રહ્યું છે. હે નાથ નારાયણ વાસુદેવાય, વાસુદેવ સમક્ષ એ નાથને વધાવવા માટે આજે ગોકુળિયા ગામ ગોંડલની ધરતી ઉપર આપણે સૌ આતુર છીએ. ત્યારે પૂર્ણ પુરુષોત્તમ હિઝ હાઈનેસ ધ સ્ટેટ ઓફ દ્વારિકા ભગવાન શ્રી કૃષ્ણની પધરામણી બાલ સ્વરૂપે ગોકુળિયા ગામ ગોંડલમાં થઈ રહી છે.
એરી સખી મંગલ ગૌરી ધરતી અંબર સજાવરી પુત્ર ગે આજ મેરે કાના કે દેખો મેં તો પ્યારી લક્ષ્મી જીવારો નજર ઉતારો આજ મોરે આના જી મારા હે વાલા જી પધાર્યાની વધામણી જી રે મારા હે વાલા જી પધાર્યાની વધામણી જી આજની ઘડી તે રડી આવણી
अपना जीना गाड़ा मंगा दिया रोला जमुना जीना जाड़ा मंगा दिया चरण पखाड़ी जाती रे वाला बालाजी ना चरण पखाड़ी जाती रोड़े आज नी घड़ी ते रड़ी आवड़ी हर वाला आज नी घड़ी ते रड़ी आवड़ी
चमक चमक चाल वालो चमक चमक चाल वालो गोकुल नो राजा वालो गोकुल नो राजा वालो पीड़ा चबला वालो लालो पीड़ा चबला वालो लालो चबला वालो लालो चबला वालो लालो अरे कन्हैयो देखाय क्या रे તમે બધા મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ કરો જેટલા લોકો હાજર છે બધા શૂટિંગની સાથે મોબાઈલની ફ્લેશલાઇટ કનૈયાને વધાવીએ કનૈયો આપણને દેખાય છે આપણે કનૈયાને દેખાવા જોઈએ ને વાલા દિયા ભોળા દિયા હાર દિયા પાલકી હરત ગેરા આનંદ ભયો ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા ચોરી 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 માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા સબકે મન સબકે મન કોલો ભાઈ ગયો રે યશોદા કે લલનવા ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા और मैंने उससे पूछा के नाम तेरा क्या है उससे पूछा के नाम तेरा क्या है और मैंने उससे पूछा के नाम तेरा क्या है माधव नाम बताई गयो रे यशोदा के ललनवा माधव नाम बताई गयो रे यशोदा के ललनवा चोरी चोरी माखन खाई गयो रे यशोदा के ललनवा
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ બોલો રાધે કૃષ્ણ ગોપાલ બોલો બોલો રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ આજા માખણ કે મતવારે आजा बंसी बजाने वाले गोपाल कृष्ण राधे कृष्ण गोपाल कृष्ण राधे कृष्ण गोपाल कृष्ण राधे कृष्ण गोपाल कृष्ण राधे कृष्ण अरे ભગવાન શ્રી કૃષ્ણની પ્રથમ આરતી ગોકુળિયા ગામ ગોંડલમાં કરીએ. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ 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 ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા એ ભાઈને ધનવંતો કીધો વેગ કરીને જક બોલી દો જલમાનારી ભોરણ ગાન જય જયકાર બોલાવ્યો રે ઉતારો શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા હે નરસિંહ રૂપી નોર વધારા પે હરણા કસને મારા પ્રહલાદને તો જાણી ગાર અગ્નિ ઘી ઉગાર્યો રે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા તુવર કાન ઘેરે આવ્યા સાબ સુનાની લંકા વાળી દશમાતા રાવણ ને માર્યો વિભીષણ ને રાજ સોક્યો સીતા વાળી રાજા રે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા
કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા સંગીતા ભીમાણી સંગીતા ને તો કાકી ની ક્યાં ભાઈ જિજ્ઞાસ કનકસિંહભાઈ જાડેજા કનકસિંહભાઈ ગોપાલભાઈ બધા ઉપર આવો ક્યાં ગણેશ ક્યાં હે આવી ગયો આશાબેન ઠેસિયા છે ને દંભાઈ હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા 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 એ હાથી દિયા ઘોડા દિયા દિયા પાલકી એ હાથી દિયા ઘોડા હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હે યશોદા પહોંચાયો ભયો જય કનૈયા લાલ કી હે યશોદા પહોંચાયો ભયો જય કનૈયા લાલ કી હે ઘર ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી હે ઘર ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી હે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હે નંદ ઘેરા નંદ ભયો
व्रज में आनंद भयो जय कन्हैया लाल की हे आन जय कन्हैया लाल की हे यशोदा को जायो भयो जय कन्हैया लाल की हे यशोदा को जायो भयो जय कन्हैया लाल की हे नंद गेरा नंद भयो जय कन्हैया लाल की बोलो नंद गेरा नंद भयो जय कन्हैया लाल की अरे राधा मेरी गंगा तो धारी है बिहारी अरे राधा मेरी गंगा तो धारी है बिहारी राधा मेरी गंगा तो धारी है बिहारी अरे राधा मेरी गंगा तो धारी है बिहारी राधा मेरी गंगा तो धारी है बिहारी अरे राधा मेरी गंगा तो धारी है बिहारी राधा मेरी गंगा तो धारी है बिहारी तो राधे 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 रट चले आएंगे बिहारी राधे राधे जप चले आएंगे बिहारी बोल राधे राधे रट चले आएंगे बिहारी राधे राधे रट चले आएंगे बिहारी राधे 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 बरसाने वाली राधे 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 श्री राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे अरे दानगढ़ में राधे राधे दानगढ़ में राधे राधे मानगढ़ में राधे राधे मानगढ़ में राधे राधे गतिपुरा में राधे राधे गतिपुरा में राधे राधे काकरोली में राधे राधे काकरोली में राधे राधे चंपारण में राधे राधे चंपारण में राधे राधे नाथद्वारा में राधे राधे नाथद्वारा में राधे राधे द्वारिका में राधे राधे द्वारिका में राधे राधे गोंडल में राधे राधे गोंडल में राधे राधे गोंडल में राधे राधे गोंडल में राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे बोल राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे घट बंसी वाले गोकुल के राजा मेरी अखियां तरस गई अब तो आजा घट घट बंसी वाले गोकुल के राजा मेरी अखियां तरस गई अब तो आजा घट घट बंसी वाले गोकुल के राजा मेरी अखियां
बनिया तरस गई अब तो आजा। छोटी गैया छोटे छोटे द्वार, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटो सुमेरो बदन गोपाल, छोटो सुमेरो बदन गोपाल, प्यारो सुमेरो बदन गोपाल, प्यारो सुमेरो बदन गोपाल, काली काली गैया गोरे गोरे द्वार, काली काली गैया गोरे गोरे द्वार, श्याम वरण मेरो बदन गोपाल, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटो सुमेरो बदन गोपाल, छोटो सुमेरो बदन गोपाल, राधे पीछे पीछे द्वार, आगे आगे गैया पीछे पीछे द्वार, बीच में चल मेरो बदन गोपाल, बीच में चल मेरो बदन गोपाल, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटी छोटी गैया छोटे छोटे द्वार, छोटो सुमे छोटो सो मेरो मदन गोपाल, आज ठाकुर जी पधारे मारे आंगणिए, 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 सखी धूम मचाओ सखी धूम मचाओ मारे आंगणिए, सखी धूम मचाओ सखी धूम मचाओ मारे आंगणिए, सखी मंगल गीत गाओ सखी मंगल गीत गाओ मारे आंगणिए, सखी मंगल गीत गाओ सखी मंगल गीत गाओ मारे आंगणिए, मारू घर को कुल बन रावण छे, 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 बगाड़ो वाला वासरी बगाड़ो मारे आंगणिए, आज ठाकुर जी पधारे मारे आंगणिए, आज ठाकुर जी पधारे मारे आंगणिए, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद बोलो, राधा रमण हरि गोविंद बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद बोलो, राधा रमण हरि गोविंद बोलो, कृष्ण बोलो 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 बोलो हरे कृष्ण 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 हर द्वारिका नाथ मन तारी पा
મારું પકડી લેજે હાથ મને તારી પાસે રા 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 મારા દ્વારિકાના નાથ મને તારી પાસે રા મારા દ્વારિકાના નાથ મને તારી પાસે રા મારા દ્વારિકાના નાથ રાણી રુક્મણી દિશા મારા દ્વારિકાના નાથ રાણી રુક્મણી દિશા હે મારું પકડી લેજે હાથ મને તારી પાસે રા ઓ મારું પકડી લેજે હાથ મને તારી પાસે રા હે મારું પકડી લેજે હાથ મને તારી પાસે રા મારું પકડી લેજે હાથ મને તારી પાસે રા મારા દ્વારિકાના નાથ મને તારી પાસે રા મારા દ્વારિકાના નાથ મને તારી પાસે રા મારા દ્વારિકાના નાથ મને તારી પાસે રા બોલ શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય શ્રી વલ્લભાધીશ કી જય ગિરિરાજ ધરણ કી જય ઓમ નમઃ પાર્વતી પતે હર હર महादेव बोलो भारत बोलो भारत माता की वंदे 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 हे रघुनंदन हे रघुनंदन फिर से हुक्म दो फिर से हुक्म दो वीर हनुमान को वीर हनुमान को जैसे जलाई थी लंका जलाई थी लंका फूंक दो पाकिस्तान को पाकिस्तान को माता की वंदे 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 जय વિનંતી છે મંચ ઉપરથી બાકીના બધા સ્નેહીજનો ભક્તજનો સત્સંગીઓ આપ નીચે તરફ સ્થાન ગ્રહણ કરશો મંચને પાછું વાળી ચોળીને ચોખ્ખું કરવા માટે વિનંતી અને હવે પછીનો દોર એ ગીતાબેન રબારીને સોંપીએ છીએ એક સરસ મજાનો રાસનો દોર આપણે એમના કંઠે માણશું ત્યારે મંચ ઉપર જેટલા મિત્રો ઊભા છે એમને વિનંતી છે કે મંચ આખું મપાઈ ગયું કેટલા ફૂટનું છે એ બરાબર તો વિનંતી છે કે આપણે બધા હવે નીચેની તરફ સ્થાન ગ્રહણ કરશું વિનંતી કરીશું ગીતાબેન રબારીને કૃપયા મંચ ઉપર આવો એમની ટીમને વિનંતી છે આપ પણ તૈયાર રહેશો એક સરસ મજાનો દોર આપણે એમના કંઠેથી માણવાનો છે ત્યારે બાકીના બધા મિત્રોને વિનંતી છે મંચ ઉપરથી આપ નીચે સ્થાન લેશો સેલ્ફી નો કાર્યક્રમ પૂરો થયો હોય તો બધાને વિનંતી છે નીચે જતા રહ્યો અમે રાસનો દોર શરૂ કરીએ છીએ હું ગીતાબેનને વિનંતી કરીશ કૃપયા મંચ ઉપર આવશો એને સેલ્ફી વાળા